हेलो विद्यार्थी मित्रों, धोरण नौ जेनी अंदर आपणे त्रिकोणनी वात करता था। त्रिकोणनी अंदर आपणे छेला टॉपिक में एकरूप आकृति विषे जोयुं हतुं, पण त्रिकोणनी अंदर आपणे एकरूपता नक्की करवी होय तो शुं करवुं? के त्रिकोण छे कि बधाईना माप आपेला होय, अलग अलग वस्तु आपेली होय, खूणा आपेला होय, एना बिंदुओना नाम आपेला होय, तो कयो त्रिकोण एकरूप छे आ नक्की करवा माटे आपणे शुं करवुं? तो त्रिकोण एकरूप नक्की करवा माटे आपणे संगतता जोई। तो प्रश्न ई थाय के संगतता एटले शुं? संगतता एटले शुं? बराबर, तो कोई पण त्रिकोण होय एनी अंदर आपणे एम कही के भाई बे त्रिकोण एक बीजाने एक्जेक्ट सरखा है, तो एना माटेनी अमुक शरत आवे। ई शरत एटले एनी संगतता। तो ई शरत शुं है? तो के बे त्रिकोण आपे एमां कई बाजुओ सरखी है, एना कया खूणा सरखा है, बराबर, अने एनी अंदर कया कया बिंदुओ आपेला है। तारो के आवी रीते बे त्रिकोण आप एक आ ए बी सी आप एक आप एक्स वाई जेड। हवे ए जेटलो छे एटलो ज खूणो एक्स है, अने ए बी जेटलो छे एटलो ज एटला ज मापनो खूणो वाई है, अने जे सी माप आप एटलो ज माप जेडनो खूणो छे। એનો મતલબ એમ કે એ હોય ત્યારે એક્સ, બી હોય ત્યારે વાય, સી હોય ત્યારે ઝેડ। બીજો, હવે એની અંદર એના માપ પણ આ જેટલો છે એ બી એટલું જ માપ એક્સ વાયનું આપ્યું હોય, બી સીનું જેટલું માપ છે એટલું જ માપ વાય ઝેડનું આપ્યું હોય, અને એ સીનું જેટલું માપ છે એટલું જ માપ એક્સ ઝેડનું આપ્યું હોય। तो पेला एना बिंदुओ सरखाव्या के ए हतु त्यारे एनी अंदर कयु बिंदु हतु एक्स बिंदु, बी बिंदु हतु त्यारे एनी अंदर कयु बिंदु हतु सरखू तो के वाई, अने सी बिंदु जेटलो कयो खूणो हतो तो के जेड। आ एना बिंदु लीधा, ए हतु यहाँ एक्स है, बी हतु यहाँ वाई है, सी हतु यहाँ जेड। एना खूणानी वात करी, ए खूणो हतो त्यारे कयो खूणो है तो के एक्स खूणो, बी खूणो हतो त्यारे कयो खूणो है तो के वाई खूणो, अने सी खूणो हतो त्यारे कयो खूणो हतो तो के एटलो ज खूणो जेड हतो, बराबर। एटले आ एटलो ज खूणो एटला सरखानी निशानी करो तो बोले, अने साम सामेनी निशानी करो तो बोले, बे एक जे थाय। तो आ एना माप हता। एटली ज बाजूनी वात करी तो ए बी हतुं त्यारे शुं हतुं? तो के ए बी हतुं एटलो ज एक्स वाई हतुं, बी सी हतुं एटलू शुं हतुं तो के वाई जेड हतुं, अने ए सी हतुं एटलू शुं हतुं तो के ए सी हतुं एटलू एक्स अने जेड हतुं। एनो मतलब एम के आ त्रणेय वस्तुओ सेमां जोवा मळे? आ त्रणेय कंडीशन एना बिंदुओ, एना खूणा अने एनुं बाजुनुं माप, आ शिरोबिंदु छे, આ ખૂણા છે, અને આ બાજુનું માપ છે। શિરોબિંદુઓ ક્યારે કયા છે, ખૂણાઓ કયા કયા સરખા છે, બાજુઓ કઈ કઈ બાજુઓ સરખી છે, એના ઉપરથી તમે શિરોબિંદુને સરખાવી શકો કે ખૂણો એ હતો ત્યારે એક્સ હતો, બી હતો ત્યારે વાય હતો, અને સી હતો એટલો જ ખૂણો ઝેડ હતો, અને પ્લસમાં એની બાજુઓના માપ પણ સરખા હતા। તો તમે શિરોબિંદુઓને સરખાવી શકો, શું? તો કે આવું લખી શકો કે ત્રિકોણ બે છે, એક એબીસી અને એક ત્રિકોણ બીજું કોઈ પણ આપ્યું એની સાથે સરખાવવાનું હોય તો કે આ અને આ બે ત્રિકોણ છે। હવે એની અંદર અહીંયા શું કીધું? તો કે ખૂણો એ હતો એટલો જ ખૂણો કયો હતો? તો કે એક્સ હતો, બરોબર, એટલો જ શું હતો? એક્સ હતો। અહીંયા ખૂણો બી હતો એટલું જ માપ કયા ખૂણાનું હતું? તો કે વાયનું હતું, અને અહીંયા ખૂણો સી હતો, સી એટલો જ કયો ખૂણો હતો?
जेड हतो बराबर तो ए हतो त्यारे एक्स हतो बी हतो त्यारे वाई हतो सी हतो त्यारे जेड हतो ए बन्नेनी सरखामणी एना माटे शब्द वपराय संगतता तो आर्युने ई अन्य संगत होय ए बी सी संगत एक्स वाई जेड आ बने एक सरखा छे एवं कही सकते आ बने एक सरखा है जो एने लखव तो आम लखाय ए बी सी एक रूप एटले नीचे बराबर करवाना अने ऊपर आ रीते निशानी करवानी आखी निशानी एक रूप नी गणाय आखी निशानी पण आ आने एक रूप छे आ एक रूप नी निशानी बराबर तो ए बी सी एक रूप एक्स वाई जेड पण प्रश्न ई थाय के संगतता एटले शू तो एनो मतलब एम के आ बधी ज कंडीशन नुं पालन थाय एना माटे शब्द वपराय संगतता पण मेन वस्तु बिंदुओ तो चढ़ी जाए हालो पण आ बे वस्तु मेन बाजुओ अने खूणाओ जे खूणो सरखो छे એ લખવાનું એને અનુરૂપ બાજુઓ સરખી છે એ લખવાનું જો નથી તો નહીં લખવાનું એનો મતલબ એમ કે કોઈ પણ બે ત્રિકોણ હોય ને બરોબર એને છ શક્યતા હોય એટલે કે છ રીતે એ સરખા હોઈ શકે બરોબર હવે એના આપણે માપ જોઈ ધારો કે ત્રિકોણ આ એ બી સી લઈ આ એ બી અને આ સી લઈ એ આમ આ સી રેડી પણ આ એ બી સી લીધું હમણાં બે એક્સ વાય ને ઝેડ લીધું હતું એની જગ્યાએ હું આમ લઈ શકું ને કે વાય એક્સ અને ઝેડ અહીંયા આ બાજુ હોય એટલી જ આ બાજુ હોય આ બાજુ હોય એટલી જ આ બાજુ હોય આ બાજુ હોય એટલી આ બાજુ હોય આ ખૂણો હોય એટલો આ ખૂણો છે અહીંયા એક્સ હતો અહીંયા કયો છે વાય બી હતો અહીંયા વાય હતો અહીંયા કયો છે એક્સ અને સી હતો અહીંયા ઝેડ હતો એનો મતલબ એમ તો આને સંગતતામાં દર્શાવવું હોય તો કે ખૂણો એ હતો એટલો જ ખૂણો વાય છે અને ખૂણો બી છે એટલો જ ખૂણો એક્સ છે અને ખૂણો સી છે એટલો જ ખૂણો ઝેડ બાજુની વાત કરો તો કે એ બી હતી એ જ બાજુ કહીએ તો કે વાય એક્સ બી સી હતી કેટલી બાજુ કહીએ એક્સ ઝેડ અને એ સી હતી કેટલી કહીએ વાય ઝેડ છે એનો મતલબ એમ કે હા બધી બાજુના માપ સરખા છે ખૂણા પણ સરખા છે તો આ બે ઉપરથી આપણે કહી શકીએ કે એ હતો ત્યારે વાય બી હતો ત્યારે એક્સ બી હતો ત્યારે એક્સ અને સી હતો ત્યારે ઝેડ તો સી હતો ત્યારે ઝેડ આ બંને ત્રિકોણ અથવા તો આ બંને એકબીજાને સંગત છે જો આ બંને એકબીજાને સંગત હોય તો સંગતતા ઉપરથી લખી શકીએ કે આ બંને શું છે એકરૂપ આ નિશાની એકરૂપની છે એનો મતલબ એમ કે આ આને એકરૂપ છે તો ત્રિકોણ એ બી સી એકરૂપ ત્રિકોણ વાય એક્સ ઝેડ હોય હવે અહીંયા એ બી સી જેવું જ એ બી સી જેવું જ એક્સ વાય ઝેડ હતું અને અહીંયા એ બી સી જેવું બદલી ગયો વાય ઝેડ વાય એક્સ ઝેડ થઈ ગયું એનો મતલબ એમ કે આવી રીતે એ બી સી જેવા તો ઘણી બધી રીતે અલગ અલગ હોઈ શકે પણ હોય છ કન્ડિશન એની છે એ છમાંથી કોઈ એક હોય બધા ન હોય છમાંથી કોઈ એક હોય તો એ સંગતતા આપણે દર્શાવી કે કોઈ પણ બે ત્રિકોણ હોય ને એને છ સંગતતા હોય કેટલી હોય છ સંગતતા હોય એ બી સી હોય ત્યારે બીજું શું હોય એક્સ વાય ઝેડ બીજું શું હોય બીજું એટલે આ રીતે એમ બરાબર તો અહીંયા ધારો કે બે ત્રિકોણ છે ત્રિકોણ એ બી સી અને ત્રિકોણ એક્સ વાય ઝેડ બરાબર આના માટે આની સંગતતાની વાત કરી
આની અને આની સંગતતા, પણ એની છ સંગતતા મળે. કેટલી સંગતતા મળે? છ સંગતતા મળે. કોઈ પણ બે ત્રિકોણની છ સંગતતા મળે. રેડી? યાદ રાખવાનું, બે ત્રિકોણની છ સંગતતા મળે. એ છ સંગતમાંથી કોઈ એક સંગતતા એને અનુરૂપ હોય, બધી ન હોય. બંને ત્રિકોણ બધી રીતે હોય એવું ન હોય. જો બધી રીતે હોય તો એ ભાઈ સમ એકદમ બરાબર બધી બાજુ સરખી હોય ને, અને બધાય ખૂણાય સરખા હોય, આવો ત્રિકોણ હોય. જો બધાય એની અંદર લાગુ પડતા હોય તો એનો મતલબ એમ કે એની બાજુઓનામાં અલગ અલગ ન હોય, એ સમબાજુ હોય, અને બધાય ખૂણાય સરખા હોય બરાબર, અને બંને ત્રિકોણ એકરૂપ હોય તો હોઈ શકે. એટલે એક્ઝેક્ટ બંને સરખા હોય અને બધી બાજુના માપ સરખા હોય તો બધી કન્ડિશન લાગુ પડે. બાકી બધી કન્ડિશન બધી જ જગ્યાએ લાગુ પડે એવું જરૂરી નથી. બધી કન્ડિશન ક્યારે લાગુ પડે? સમબાજુ હોય તો, નકર નહીં. રેડી? પણ એકરૂપ એટલે શું? બંને એક્ઝેક્ટ સરખા હોય તેવું, બંને એક્ઝેક્ટ ખૂણાય સરખા હોય, બાજુના માપે સરખા હોય, આ રીતે બંને એકબીજાથી સેમ ટુ સેમ હોય, આને એકરૂપ કહેવાય. પણ આની સંગતતા છ હે, તો છ સંગતતા આપણે લખી. તો પેલી એ બી સી ને સંગત એ હોય ત્યારે એક્સ હોય, બી હોય ત્યારે વાય હોય, અને સી હોય ત્યારે ઝેડ હોય. આ પેલી સંગતતા. અહીંયા ફેરવવાનું, આને એમ નમ રાખવાનું. આ પહેલી સંગતતા છે. હવે આપણે વાત કરી બીજી સંગતતા. એ બી સી એમ નમ જ રાખવાનું. આવી રીતે બીજી કઈ રીતે લખી શકાય? તો એક્સને છેલ્લે જવા દે, એટલે વાય ઝેડ એક્સ. એ હોય ત્યારે વાય હોય, બી હોય ત્યારે ઝેડ હોય, અને સી હોય ત્યારે એક્સ પણ હોઈ શકે, બીજું આ પણ હોઈ શકે. પાછું વાય પહેલાં આવી ગયું એને જવા દો છેલ્લે, તો ત્રીજું આ રીતે અહીંયા એ બી સી એમ ન, અને વાયને છેલ્લે જવા દો એટલે ઝેડ એક્સ વાય. આ પણ હોઈ શકે. એટલે એ હોય ત્યારે ઝેડ હોય, બી હોય ત્યારે એક્સ હોય, સી હોય ત્યારે વાય હોય. આવી રીતે છ રીતે આપણે લખી શકીએ કે ક્યારે છએ છ વખત લખીએ એમાંથી એક પણ વખત રિપીટ ન થાય એવું બને. કારણ કે જો આમાં એ હતો ત્યારે એક્સ હતો, બી હતો ત્યારે વાય હતો, સી હતો ત્યારે ઝેડ હતો. હવે અહીંયાથી બદલી ગયું, અહીંયા એ એક્સ હતો તો અહીંયા એ વાય આવી ગયું, અહીંયા એ એક્સ હતો ત્યારે બી વાય હતો, અહીંયા એ વાય હતો ત્યારે બી ઝેડ હતો. એનો મતલબ એમ કે બધા અલગ અલગ મળ્યું, એક જેવું ક્યારેય મળશે નહીં. છએ છ સંગતતા અલગ અલગ છે. તો ચાલો એની અંદર ચોથી સંગતતાની વાત કરી. તો આને બેને ફેરવી નાખીએ બરાબર, આને આપણે વચ્ચે લઈ લઈને આને પહેલાં લઈ લઈએ, વાય અને વચ્ચે લઈ લઈએ એક્સ ઝેડ. આવું આવ્યું આમાં જુઓ જો, વાય એક્સ ઝેડ છે. પહેલાં તો વાય અહીંયા આવ્યું, પણ વરી અહીંયા એક્સ છે. જો છે આમાં એક્સ નથી, એનો મતલબ એમ કે આવું આવ્યું નથી. હવે પાંચમી સંગતતા આને ફેરવવાનું, કે આને વાય પહેલાં તો છેલ્લે જવા દો, વાય પહેલાં છેલ્લે જવા દે, એક્સ ઝેડ વાય આવ્યું. આવું જુઓ જો, એક્સ અહીંયા પહેલાં છે, એક્સ અહીંયા પહેલાં, પણ અહીંયા પછી કોણ એ વાય છે, અહીંયા પછી વાય છે તો કે ના, એનો મતલબ એમ કે અલગ ગણે બરાબર. અને લાસ્ટમાં છેલ્લી શક્યતા એ બી સી હોય ત્યારે આને જવા દે, એટલે ઝેડ વાય એક્સ બને. આવ્યું ઝેડ વાય એક્સ, ઝેડ આવ્યું, ઝેડ આવ્યું, પણ વાય એક્સ નથી આવ્યું, એક્સ વાય આવ્યું. એનો મતલબ એમ કે કોઈ પણ તમે સંગતતા લ્યો ને, એ આ છમાંથી કોઈ એકાદી હોય, કોઈ પણ તમે સંગતતા લ્યો. ધારો કે આની આપણે સંગતતા લઈ, એ હતો ત્યારે વાય હતો, બી હતો ત્યારે એક્સ હતો, સી હતો ત્યારે ઝેડ હતો. તો એ હતો ત્યારે કોણ હતું? તો આપણે લખવાનું, એ હતો ત્યારે કોણ હતું? વાય. બી હતો ત્યારે કોણ છે? તો કે એક્સ. અને સી હતો ત્યારે કોણ હતું? ઝેડ. તો એ બી સીની કઈ સંગતતા આવી? વાય એક્સ ઝેડ. આમાં ક્યાં છે? તો કે આ સંગતતા આવી છે.
એનો મતલબ એમ કે અહીંયા આ સંગતતાનું પાલન થાય છે. જો આ સંગતતાનું પાલન થતું હોય તો આ બંને ત્રિકોણ એકરૂપ હોય. ભલે ત્રિકોણ અહીંયા તમે જેમ લખો એમ, એનાથી કોઈ મતલબ નથી. ધારો કે મેં આમ ત્રિકોણ દોર્યા, અહીંયા આમ છે, અહીંયા આ બાજુ મોટી દોરીને અહીં આમ દોર્યું, બરોબર. એ જ ત્રિકોણ હું આ રીતે પણ દોરી શકું. એનો મતલબ એમ કે આને તમે નામ આપ્યું એ બી સી, આને તમે નામ આપ્યું બરોબર એક્સ વાય ઝેડ, અથવા આ બાજુથી નામ આપ્યું તમને એમ થાય સાહેબ ઊંધેથી કે નહીં એક્સ વાય ઝેડ ઉપર અહીંયા એક્સ વાય ઝેડ. એનો મતલબ એવો નથી કે એ હતો એટલે એક્સ છે, ના. જો અહીંયા આ ખૂણો છે એટલું આ હશે, કારણ કે આ નાનો ખૂણો. જો આપણે ખૂણા દર્શાવી, વાંધો નહીં, આ લઈ લ્યો 90 બરોબર, આ લઈ લ્યો 60 અને આ લઈ લ્યો 30. અહીંયા આ 30 છે, આ 60 છે અને આ 90 છે. હાલો, તો કયો ખૂણો સરખો છે ચેક કરો. એ હતો ત્યારે કયો ખૂણો છે, એ હતો ત્યારે એ એટલે 60. તો 60 નો કયો હોય ઝેડ. તો અહીંયા અહીંયા લખ્યું હોય તમે ડાયરેક્ટ એમનો કહ્યો કે એ હતો એટલે એક્સ છે, કહી શકાય ના. એ હતો 60 નો તો ઝેડ હતો 60 નો, તો એને ઝેડ સરખાય. બી 90 નો હતો તો કયો ખૂણો 90 નો છે, વાય નો, એ બરોબર. અને સી 30 નો હતો તો કયો ખૂણો 30 નો છે, એક્સ. આ ખૂણા સરખા. તો તમારે સંગતતા લખવી હોય તો કેમ લખવી, તો બાજુના માપ જુઓ, એ બી હતું, એ ક્યાંથી ચાલુ થયું, 60 થી, 60 થી 90, તો 60 થી 90 કયું થાય છે, આ 60 બાજુથી આમ ગયા, આ 60 બાજુથી આમ ના ગયા ને, 60 બાજુથી આમ ના ગયા, કઈ થયું ઝેડ વાય. અહીંયા બી સી હતું એટલે કઈ બાજુથી આવ્યા, 90 થી 30, 90 થી 30 કયું આવ્યું, વાય એક્સ. અને અહીંયા બી સી હતું બરોબર, આ 90 થી 30 બાજુ આવ્યો ને, તો 90 થી 30 બાજુ વાય એક્સ. હવે કઈ બાજુ જઈશું, આમ જઈશું, એથી સી હતું તો 60 થી 30 બાજુ ગઈ, તો 60 થી 30 બાજુ ઝેડ એક્સ થાય. એનો મતલબ એમ કે આ બાજુ જેટલી હતી એટલી જ આ બાજુ હોય, આ બાજુ જેટલી હતી એટલી આ બાજુ હોય, અને આ બાજુ જેટલી હતી એટલી આ બાજુ હોય. તો આપણે આના ઉપરથી લખી શકીએ કે ત્રિકોણ એ બી સીના જે બિંદુઓ છે તે, અને એને અનુરૂપ કયા બિંદુથી આ એ હતું ત્યારે ઝેડ, બી હતું ત્યારે વાય, અને સી હતું ત્યારે એક્સ થાય. તો આ બંને ત્રિકોણ એકરૂપ ગણાય. એનો મતલબ એમ કે કઈ કન્ડિશન લાગુ પડી, ઝેડ વાય એક્સ, ઝેડ વાય એક્સ, આ થયું. હવે ત્રિકોણ તમે જેમ દોરો એમ, આમ દોરો તોય ભલે ને, આમ દોરો તોય ભલે ને, ઊંધો દોરો તોય ભલે ને, સીધો દોરો તોય ભલે, કન્ડિશન આ લાગુ પાડવાની કે એનો ખૂણો કયો સરખો છે, અને એનું બાજુનું માપ કઈ બાજુનું સરખું છે, ખૂણા ને બાજુનું માપ સરખું મળ્યું એટલે ખૂણા ઉપરથી લખી નાખવાનું આ, અને એના ઉપરથી લખી નાખવાનું આ. ખૂણા ઉપરથી લખવાનું, બાજુ તો ફક્ત ચેક કરવા લીધી કે ભાઈ બે હરખા તો હે ને, બાજુ ઉપરથી કંઈ ગોતવાનું નથી, મેળવવાનું ખૂણા ઉપરથી, લખવાનું ખૂણા ઉપરથી. જો ખૂણા લખ્યા એ બી સી લાઈનમાં લખનઈ ગયા, તો એને અનુરૂપ ઝેડ હતો, બીને અનુરૂપ વાય હતો, સીને અનુરૂપ એક્સ હતો, એ લાઈનમાં લખી નાખ્યા જો છે, એટલે લખવાનું તો ખૂણા ઉપરથી, પણ ગોતવા તો પડે ને, રેડી. એનો મતલબ એમ કે આ રીતે તમે લખી શકો કે આને અનુરૂપ આ છે, આના સિવાય એક પણ બહારની કન્ડિશન નહીં મળે. તો પ્રશ્ન, સંગતતા કામ ક્યાં આવી? તો સંગતતા આપણે ચેક કરી કે આ બધે ખૂણા સરખા છે, બાજુઓ સરખી છે, એટલે આ બે સરખા હોવાને પરિણામે આપણે નામ લખી શકીએ, એટલે આ સંગતતા થઈ. આ સંગતતા ઉપરથી આપણે કહી શકીએ કે આ બંને એકરૂપે. ત્રિકોણ તો ભલે ને તમે આમ લખ્યું હોય કે ત્રિકોણ એ બી સી અને ત્રિકોણ
એક્સ વાય ઝેડ આપેલ છે, પણ એક્સ વાય ઝેડ એનો મતલબ એવો નથી કે એને સંગત બસ એક્સ વાય ઝેડ જ હોય. ભલે એક્સ વાય ઝેડ તો આ એક્સ વાય ઝેડ જ કહેવાય, એક્સ વાય ઝેડ નથી, આ એક્સ વાય ઝેડ જ છે, આ એ બી સી એક્સ વાય ઝેડ એટલે ત્રિકોણ તો એ જ છે, પણ આ બંને ત્રિકોણ એકરૂપ ન કહેવાય. ત્રિકોણ તો આ બંને એકરૂપ હોય, એનો મતલબ એમ કે એની સંગતતા ખાસ ધ્યાન રાખવી પડે. કોઈ પણ ત્રિકોણની સંગતતા લખી શકાય, બરાબર. તો અહીંયા આપણે બે ત્રિકોણ લીધા હતા, બેની સંગતતા લખી. કોઈ પણ બીજા ત્રિકોણ તમે બરાબર લખો અને એની સંગતતા તમે લખી શકો. તો ધારો કે મને બીજા બે ત્રિકોણ યાદ આવતા હોય કે અહીંયા પી ક્યુ અને આર આપેલો ત્રિકોણ અને ત્રિકોણ ડી ઈ અને એફ આ બીજો ત્રિકોણ, આ બે ત્રિકોણની છ સંગતતા લખો. તો પી ક્યુ આર ને બદલાવવાનું નથી, પહેલી વખત એમનામ જ મૂકી દેવાનું. હાલો મળી ગઈ પહેલી સંગતતા, બીજી સંગતતા મને ફેરવવાનું. આ પી ક્યુ આર એમનો, આ પહેલી સંગતતા, આ બીજી, આ ડીને છેલ્લે લઈ જાય એટલે ઈ એફ ડી. ત્રીજામાં આને ફેરવવાનું ક્યારેય નથી, આને બદલે રાખવાનું. એફને આગળ લઈ લ્યો, ઈને છેલ્લે જાવ, એફ આ ઈ છેલ્લે જાય એટલે ડી અને ઈ. ત્રણ સંગતતા તો તમને આના ઉપરથી જ મળી જાય. પહેલી એમનામ એટલે પહેલી સંગતતા કમ્પ્લીટ, પહેલો જે હતો ને છેલ્લે જ આવતી, પહેલો હતો ને છેલ્લે જ આવતી, પહેલો હતો ને છેલ્લે જ આવતી, ત્રણ મળી ગઈ. હવે શું કરવાનું? આ બેને ચેન્જ કરવાનું ચોથી સંગતતામાં. તો પી ક્યુ આર તો એમનામ જ રાખવાના, આ બેને બદલાવાના, ઈ ડી એફ કરવાના, અને પાંચમીમાં પહેલાં હોય એને છેલ્લે જ આવવા દેવાનું. તો ડી એફ ઈ, અને છઠ્ઠીમાં પહેલાં હોય એને છેલ્લે જ આવવા દેવાનું, એફ ઈ ડી. આના સિવાય બીજું કંઈ મળી શકે નહીં. ફક્ત અહીંયા બરાબર પહેલી એમનામ લખી નાખવાની, પછી પહેલાંને છેલ્લે, પહેલાંને છેલ્લે, અને અહીંયા આ બેને બદલાવાના. અહીં જે બી એવું એ બેને બદલાવાના, એ બેને બદલાવ્યા એટલે મને આવું મળ્યું. એફ તો હતો જ, પહેલાં હતો એને છેલ્લે લઈ ગયો, પહેલાં હતો એને છેલ્લે લઈ ગયો. આ રીતે છ સંગતતા મળી શકે, અને સંગતતા ઉપરથી આ દરેક સંગતતામાંથી કોઈ એક સંગતતાનું ત્રિકોણ પાલન કરે. જો એકરૂપ ત્રિકોણ હોય તો, જો એકરૂપ ત્રિકોણ હોય તો આ છ સંગતતામાંથી કોઈ એક સંગતતાનું પાલન કરે, અને એ સંગતતા ઉપરથી આપણે કહી શકીએ કે કોઈ પણ, કેમ કીધું કે ભાઈ આ સંગતતા હતી, તો આના સંગતતા ઉપરથી આપણે કહી શકીએ કે આ બંને ત્રિકોણ એકરૂપ છે. તો એવી છ કન્ડિશન આવી, છ માંથી કોઈ પણ એકરૂપ હોઈ શકે. જો એકરૂપ હોય તો છ માંથી એકનું પાલન થાય, બધાનું થાય જ એવું ન હોય, બરાબર. આ કેમ બધાનું ક્યાં થયું હોય? આની કન્ડિશનનું પાલન થયું હતું એકાદા ત્રિકોણમાં, એકાદા ત્રિકોણમાં આ કન્ડિશન આવી હતી, પહેલાં ત્રિકોણમાં આ આવી હતી, અલગ અલગ ત્રિકોણ લીધા, જેમ ત્રિકોણ લીધા એમ કન્ડિશન આવતી ગઈ. રેડી? ચાલો આપણે બીજા બે ત્રિકોણ લઈ આમ લીધા, મેં અથવા આવી રીતે લો, કાટખૂણો લો, કાટખૂણો આવી રીતે, આ 90 નો હોય. અહીંયા આપણે નામ આપી દઈએ એ બી અને સી, બરાબર. આ 90 છે અને અહીંયા હશે આ 20 રાખો અને આ 70 રાખો. હવે અહીંયા આપણે ત્રિકોણ છે આવું કાંઈ કે આ 90 હોય, આ 20 હશે અથવા તો 70 હશે, ગમે રાખી દો ને, 20 અને 70, આને નામ આપી દો ડી એફ, ડી ઈ અને એફ. હાલો હવે આપણે સંગતતા ચેક કરવાની કીધું, કાંઈ નક્કી નથી કરવાનું. શું કરવાનું? 90 હતો અહીંયા 90, 70 હતો અહીંયા 70, 20 હતો અહીંયા 20 લખો. તો પહેલાં એ હતો,
तो खूणो ए एने अनुरूप कयो खूणो छे ए केटलानो 90 नो तो 90 नो खूणो कयो ई तो एने अनुरूप ई बराबर आ बी केवा है सरखा हालो 70 लियो अथवा बी लियो खूणो बी 20 नो छे तो 20 नो कयो है डी तो खूणो डी अने 70 नो लियो खूणो सी 70 नो है तो 70 नो कयो है एफ नो હવે 90 થી 20 એટલે આ બાજુ જે માપ હતું એ જ માપ આ 90 થી 20નું થવું જોઈએ એટલે આ બે માપ સરખા હોવા જોઈએ તો અહીંયા એ બીનું માપ હતું 90 થી 20 તરફ તો અહીંયા ઈડીનું માપ 90 થી 20 તરફ એટલે આવું થશે એ બી અને ઈડી સરખા 90 ને 70 વચ્ચે 80 તો 80 તો 80 90 ને 70 વચ્ચે ઈ એફ એટલે આ બે સરખા 70 થી ઓલા 20 ને 70 વચ્ચે બી સી તો બી સી 20 ને 70 20 ને 70 વચ્ચે ડી એફ જો આ બાજુનું માપ સરખું હોય બરોબર એની અંદર અનુકૂળ પ્રમાણે બધી બાજુ સરખી હોય તો આપણે કહી શકીએ એ હતો ત્યારે ઈ હતો બી હતો ત્યારે ડી હતો સી હતો ત્યારે એફ હતો તો આપણે આ સંગતતા મળી કે એ બી સી હતો એને સંગત મળે ઈ ડી અને એફ એનો મતલબ એમ કે ત્રિકોણ એ બી સી અને ત્રિકોણ ઈ ડી એફ એકરૂપ થાય કન્ડિશન શું તો કે આની દરેક ખૂણા અને આના દરેક ગુણા સરખાય અને દરેક બાજુ અને આની દરેક બાજુ સમાન છે તેથી આપણે કહી શકીએ કે એબીસી સંગત ઈડીએફ છે પણ ત્રિકોણ તો આપણે આ બે લીધા એ બી સી અને ડીઈએફ તો એ બે ત્રિકોણ આપ્યા હતા એ બી સી અને ત્રિકોણ ડીઈએફ બરાબર તમે એમ કહો કે સાહેબ એ બી સી ની ડીઈએફ સંગત અને ઈ એકરૂપ છે ના એકરૂપ આ બે નથી એકરૂપ આ બે છે ત્રિકોણ તો ગમ્યાથી લખી શકે એનો મતલબ એમ કે આમાંથી કઈ શરત આમાં તો એ કઈ છે ને ઈડીએફ વાળી પણ ધારો કે અહીંયા આપણે એ પી ક્યુઆર લખ્યું હોત તો આ સંગત લાગુ પડત બરાબર એટલે કહેવાનો મતલબ બી કે આવી રીતે તમે એની સંગતતા નક્કી કરી શકો સંગતતાનો મતલબ થાય એના દરેક ખૂણા એની અનુરૂપ બાજુઓ એ ત્રિકોણ માટે સરખું છે જો સરખું નથી તો સંગતતા મળે નહીં અને સંગતતામાં એક પણ કન્ડિશનનું પાલન ન થાય એટલે એની અંદર આ કન્ડિશન એકરૂપ થાય નહીં એનો મતલબ એમ કે જો એકાદુંય સરખું ન હોય બરાબર તો બંને ત્રિકોણ એકરૂપ નથી કારણ કે બંને એકબીજા ઉપર બંધ બેસતા આવશે નહીં તો આવી રીતે બરોબરી બંધ બેસતા ન પણ આવે એટલે દરેક બરોબર એને સંગત જ હોય એવું જરૂરી હોતું નથી અમુક સંગત ન પણ હોય તો એ હતી સંગતતાની વાત એનો મતલબ એમ કે સંગતતા જો આપને ખબર હોય તો આપણે એની એકરૂપતા નક્કી કરી શકી નકર એકરૂપતા નક્કી થાય નહીં બીજું એકરૂપતા નક્કી કરવા માટે આ કન્ડિશનનું પાલન થવું જોઈએ એના દરેક ખૂણાઓ એને અનુરૂપ સરખા હોવા જોઈએ અને દરેક બાજુઓ એને અનુરૂપ બાજુઓ સરખી હોવી જોઈએ આ બે સરખી આ બે સરખી આ બે સરખી આ બે સરખા એવી રીતે એની અંદર સરખું થવું જોઈએ તો જ તે એકરૂપ ગણાય નકર એકરૂપ ગણી શકાય નહીં તો આ હતી એની અમુક બરોબર સંગતતા વિશેની વાત હવે એની અંદર ફક્ત ને ફક્ત બરોબર કંઈ ત્રિકોણ આપ્યા હોય પણ બાજુઓના માપ સરખા ન હોય તો એ બાજુના માપ આપવા ફરજિયાત અત્યાર લગી આપણે કહી દેતા સરખા હતા પણ એ બાજુના માપ આપ્યા હોય તો તમને ખબર પડે સરખા હતા કે નહીં આ રીતે બાજુના માપ અહીં આપવા પડે કે આ ત્રિકોણ એક આપ્યો હોય એ બી સી અને એ ખૂણા આપ્યા હોય બધા 60 નાનો
અને એમાં પાઇપ હોય 4 સેન્ટીમીટર 4 સેન્ટીમીટર 4 સેન્ટીમીટર અહીંયા બીજો ત્રિકોણ આપ્યો હોય કે પી ક્યુ આર અહીં બધું 60 આપ્યું હોય આ 4 4 4 એનો મતલબ એમ કે બધી બાજુઓ અને બધા ખૂણા સરખા છે ઘણી વખત એવું આપ્યું તો જો આવા બી હોય બરાબર તો તમે એકબીજાને સરખાવો તો ગમે તેની સાથે આવશે તો આ બધા જનું પાલન થતું હોય છે એમાં તો કારણ કે બંને ત્રિકોણ કેવા છે તો કે એકબીજાને સરખા સમબાજુ ત્રિકોણ છે બરાબર સમબાજુ ત્રિકોણ એન પ્લસમાં એકરૂપ પણ છે એટલે બે ભેગું હોય તો સમબાજુ હોય ને એકરૂપ એવું હોય એટલે તમે ગમે એમ ફેરવો એના ઉપર બે જ જાય એ બી સી હોય તો એ ભલે તો આમે પી ક્યુ આર એ મળે ને ક્યુ આર પી એ મળે ને આર પી ક્યુ એ મળે ને બધાય મળે આ બધાય લાગુ પડે એટલે કહેવાનો મતલબ એ આવા બે ત્રિકોણ તો બધું લાગુ પડે પણ એનું માપ આવું કંઈક આપ્યું હોય કે એ હોય બી હોય અને સી હોય બીજી આવો ત્રિકોણ આપ્યો હોય પી હોય ક્યુ હોય ને આર હોય હવે આ 4 હોય આ 3 હોય આ 2 હોય આ 2 હોય આ 3 હોય ને આ 4 હોય બરાબર પછી એના અનુરૂપ ખૂણાઓ સરખા હોય કે ભાઈ આ 4 છે બરાબર આ 4 છે તો 4 અને 3 વચ્ચેનો ખૂણો કયો બી તો 4 અને 3 વચ્ચેનો ખૂણો કયો આર તો આ બે સરખા હોય જેટલા હોય એટલા કે ભાઈ 30 છે તો અહીં 30 જ હોય પછી આ 2 અને 3 વચ્ચેનો ખૂણો કયો સી તો 2 અને 3 વચ્ચેનો ખૂણો કયો ક્યુ તો આ 60 હોય તો આમાં એ 60 હોય અને અહીંયા 90 હોય તો અહીંયા 90 હોય એનો મતલબ એમ કે આવી રીતે જો તમને કોઈ માપ આપેલું હોય તો મારે બનાવવું પડ્યું પણ આપેલું હોય તો શું લખી શકો તો કે ખૂણો એ 90 ત્યારે પી 90 ખૂણો બી 30 ત્યારે ખૂણો ક્યુ 30 ખૂણો સી 60 તો ખૂણો આર સોરી ખૂણો ક્યુ 60 તો ખૂણો સી 60 અને ખૂણો બી 30 તો ખૂણો આર 30 ત્રીસ ત્રીસ વાળા જુઓ ને બી 30 આર 30 અને બી ને આર કેવા થયા સરખા એ 90 પી 90 એને પી કેવા થયા સરખા સી 60 ક્યુ 60 સી અને ક્યુ કેવા થયા સરખા બાજુનું માપ જુઓ આ 4 90 અને 30ના ખૂણાવાળું તો 90 અને 30ના ખૂણાવાળું 4 બી આ 30 30 અને 60નો ખૂણો 30 અને 60નો ખૂણો 3 એ સી 90 અને 60 90 અને 60 આ બે છે એનો મતલબ એમ કે બધી બાજુઓ સરખી તો આપણે કહી શકીએ એ હતો ત્યારે પી બી 30નો હતો ત્યારે 30નો આર તો બી હતો ત્યારે આર અને સી 60નો હતો ત્યારે ક્યુ 60નો તો સી હતો ત્યારે ક્યુ એટલે આપણે આમ લખી શકીએ કે એ ખૂણો હતો ત્યારે પી ખૂણો એ અને પી બે 90ના બી ખૂણો 30નો તો આર ખૂણો 30નો બી હતો ત્યારે આર અને સી 60નો તો ક્યુ 60નો તો સી હતો ત્યારે ક્યુ આ સંગત છે પણ બાજુના માપ જુઓ આ 4 છે તો આમાંય 4 છે પણ એ જ ખૂણા વચ્ચેનું માપ 4 છે તો કે 90 અને 30 હા એ જ ખૂણા વચ્ચેનું તો બાજુઓ સરખી થઈ એ બી હતો ત્યારે પી ભલા પી આર થાય એ જ રીતે આ 3 છે બી સી 30 અને 60 વચ્ચે 30 અને 60 વચ્ચે 3 એ સરખું હોય આ 90 અને 60 વચ્ચે બી હતું 90 અને 60 વચ્ચે બી એ સરખું હોય એનો મતલબ એમ કે બાજુઓ સરખી હોય તો ખૂણા સરખા હોય બાજુઓ સરખી હોય તો ખૂણા સરખા હોય બાજુઓ સરખી હોય આમાંથી કોઈ એક શરતનું પાલન થાય કઈ શરતનું એ બી સી અને પી આર ક્યુ તો એ બી સી પી આર ક્યુ લીધું હોય તો આવે નકર તો આવે નહીં તો જો એ બી સી પી આર ક્યુ નું લખવું હોત ને તો કોઈ એકાદી કન્ડિશન આવતી હોય બરાબર આ તો એનો મતલબ એમ કે આ એને એકરૂપ ગણાય તો આમ લખી શકાય કે ત્રિકોણ એ બી સી એકરૂપ ત્રિકોણ પી આર ક્યુ પણ ધારો કે તમને એક બાજુનું માપ 3 આપ્યું હોય હવે આ 4 4 3 3 પણ અહીંયા 3 હતું ત્યારે અહીંયા 2 હતું જો આ બે સરખા છે નહીં એનો મતલબ એમ કે આ બે સરખા ન હોય તો આ એકબીજાને સંગત થઈ શકે નહીં કારણ કે કઈ બાજુ નથી એસી અને પીક્યુ સરખી નથી સરખી ન હોય તો આ એકરૂપ થાય નહીં જો ન
हाल में सरखी थी एटले एकरूप थी सके। तो आ रीते एकरूपनी बात करवानी हती, तो ये एकरूपनी अमुक शरतों विषयनी बात हती। बराबर, हवे ई जे शरतो छे एनी अंदर घणी बधी शरतो आपणे आगळ आवशे, एना विषे आपणे आगळना टॉपिक में जोईशुं। एटले एना जे पूर्वधारणा छे, प्रमेय छे, आ बधी जे वस्तु छे एनी अंदर एनी शरतो आवे घणी बधी, के खूणा बधाय सरखा होय तो शुं करवुं, बाजू बधी सरखी होय तो शुं केवुं, बाजूओ सरखी होय खूणा सरखा होय तो शुं केवुं, बे बाजू सरखी होय एक खूणो सरखो होय तो शुं करवुं। बराबर, एटले कहेवानो मतलब ई के आवी छ सात एनी शरतो छे, ई जे छ सात शरतो छे एनुं अलग अलग रीते बराबर एनी अंदर ऑब्जर्वेशन करवानुं, अने शरतने परिणामे ई एकबीजाने संगत होय, अने संगत होय एटले ई एकरूप होय। तो कहेवानो मतलब ई के त्रिकोणनी अंदर आपणे संगतता विशे अने एकरूपता विशे ज जोवानुं छे, बाकीना टॉपिक आपणा कोर्समां छे नहीं। तो आजना टॉपिकमां आपणे फक्त संगतता विशे जोयुं के कोई पण बे त्रिकोण होय तेने केटली संगतता मळे, छ बधीनुं पालन थाय एवुं होतुं नथी, पण बधायमांथी कोई एक शरतनुं पालन थाय जो ई एकरूप होय तो, नकर एक शरतनुं पालन थाय नहीं एम। तो आजना टॉपिकमां आपणे आटलू शीखवानुं हतुं, अहींया सुधी राखी अस्तु।